મિત્રો આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટ અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ ઓફ ડિફરન્ટ વ્હીકલ સિસ્ટમમાં આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ડિફેક્ટ કોઝિસ રેમિડીઝ ઓફ ક્લચ યુનિટ એટલે કે ક્લચ યુનિટની અંદર જે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ પેદા થતા હોય છે તો તેના વિશે જોઈશું અને આ ઉપરાંત તેના માટેના કારણો અને તેને કઈ રીતે સોલ્વ કરી શકાય છે પ્રોબ્લેમ તો તેના વિશેની ચર્ચા આજના લેક્ચરમાં આપણે જોઈશું. ફર્સ્ટ ડિફેક્ટ જે છે અથવા તો ફર્સ્ટ પ્રોબ્લેમ જે છે તેમાં કહેવામાં આવે છે ડિફિકલ્ટ ટુ એંગેજ ધ ગિયર એટલે કે ક્લચ યુનિટ જે છે તે ગિયર જે છે તેને એંગેજ કરવા દેતો નથી અથવા તો તેને ગિયર એંગેજમેન્ટ કરવા માટે મુશ્કેલી પડે છે. કોઝિસની અંદર જોઈએ ફર્સ્ટ છે ક્લચ પેડલ ટ્રાવેલ રિસ્ટ્રિક્ટેડ એટલે કે ક્લચનું પેડલ જે છે તે અમુક જ લિમિટ સુધી ટ્રાવેલ કરી શકે છે અથવા તો આપણે પ્રેસ કરી શકીએ છીએ. ચેક ફોર ધ રિસ્ટ્રિક્શન એન્ડ પેડલ સ્ટોપ એડજસ્ટમેન્ટ એટલે કે સૌથી પહેલા આપણે પેડલ ટ્રાવેલનું રિસ્ટ્રિક્શન કઈ રીતનું છે તેના માટે ચેક કરવું જોઈએ અને ત્યારબાદ જરૂરી જે એડજસ્ટમેન્ટ છે પેડલ ક્યાં સુધી ટ્રાવેલ કરી શકે તે માટેનું તો તે એડજસ્ટમેન્ટ કરવું જરૂરી છે. નેક્સ્ટ માસ્ટર સિલિન્ડર રિઝર્વોયર એમ્પ્ટી એટલે કે જે હાઇડ્રોલિક ટાઈપનું જે લિંકેજ જે છે તો તેની અંદર માસ્ટર સિલિન્ડરની અંદર ઓઇલ જે છે તે ના હોય અથવા તો ખાલી થઈ ગયું હોય તો ટોપ ઓફ ધ રિઝર્વોયર એન્ડ ઇન્વેસ્ટિગેટ ફોર ધ લીકેજ એટલે કે માસ્ટર સિલિન્ડરના રિઝર્વોયરની અંદર ટોપ અપ કરવાનું એટલે કે જે લિક્વિડ અથવા તો જે ફ્લુઇડ અથવા તો હાઇડ્રોલિક ઓઇલ જે આવતું હોય તેમાં એડ કરવાનું અને ચેક કરવાનું કે કોઈ પણ પ્રકારનું લીકેજ છે કે કેમ અને જો કોઈ પણ પ્રકારનું લીકેજ માલુમ પડે તો આવા કિસ્સામાં જરૂરી રિપેરિંગની પ્રોસિજર છે તેને હાથે ધરવી. નેક્સ્ટ આવે છે લો એર પ્રેશર એટલે કે એર પ્રેશર જે છે તે ડાઉન થઈ ગયું હોય અથવા તો લેસ ધેન 6 બાર કરતા ઓછું હોય. બિલ્ટ અપ એર પ્રેશર એન્ડ ઇન્વેસ્ટિગેટ ફોર ધ લીક એટલે કે સૌથી પહેલા લો પ્રેશર થયું હોય તો એર પ્રેશરને વધારવાનું અને ત્યારબાદ તેની અંદર જો કોઈ પણ પ્રકારનું લીકેજ માલુમ પડે તો તેની માટે તેને ઇન્વેસ્ટિગેશન કરવું પડતું હોય છે. નેક્સ્ટ આવે છે ક્લચ વન ઓર ડ્રાઈવ પ્લેટ સ્ટિક ઓન ધ મેઇન ડ્રાઈવ સ્પ્લાઇન ક્લચ શાફ્ટ જે છે તે વન આઉટ થઈ ગઈ હોય અથવા તો ડ્રાઈવ પ્લેટ જે છે ક્લચની પ્લેટ તે જે મેઇન ડ્રાઈવ શાફ્ટના સ્પ્લાઇન્સ છે તેની અંદર ચોંટી ગઈ હોય. રેમેડીઝમાં જણાવે છે રિન્યુ ધ ક્લચ એસેમ્બલી ઓર ક્લીન એન્ડ ગ્રીસ ધ સ્પ્લાઇન એટલે કે ક્લચ એસેમ્બલીને બદલવી અને ત્યારબાદ જે ક્લચ એસેમ્બલી જે મેઇન ક્લચ શાફ્ટની ઉપર જે સ્પ્લાઇન આપવામાં આવે છે તો તેને સાફ કરી અને તેના ઉપર ગ્રીસિંગ કરવું. નેક્સ્ટ એન્જિન આઇડલ સ્પીડ ટુ ફાસ્ટ એટલે કે એન્જિનનું આઇડલિંગ સ્પીડ જે છે તે ઘણી જ વધારે માલુમ પડે છે તો એડજસ્ટ ધ એન્જિન આઇડલિંગ સ્પીડ એટલે કે એન્જિનની આઇડલિંગ સ્પીડને એડજસ્ટ કરવાની. સેકન્ડ નંબરની ડિફેક્ટમાં આપણને કહેવામાં આવે છે ક્લચ સ્લીપ થાય છે એટલે કે ક્લચ જે છે તે આપણે એંગેજ કરતા હોય ત્યારે સ્લીપ થતો હોય તો ક્લચ સ્લીપિંગ માટેના કારણો હવે જોઈએ. ક્લચ પ્લેટ વોર્ન એટલે કે ક્લચ પ્લેટ બેન્ડ થઈ ગઈ અથવા વન આઉટ થઈ ગઈ હોય. રિન્યુ ધ ક્લચ પ્લેટ એટલે ક્લચ પ્લેટને બદલવી. નેક્સ્ટ આવે છે ઓઇલ એન્ટ્રી ઇનટુ ક્લચ ક્લચની જે મેઇન ક્લચ છે તેના ઉપર ઓઇલ આવી ગયું હોય અથવા તો ઓઇલ લીકેજ થઈને ત્યાં આવતું હોય તો રેક્ટિફાય ઓઇલ લીક એન્ડ રિન્યુ ધ ક્લચ ડિસ્ક ક્લચ જે એસેમ્બલી જે લગાડીએ છીએ તો ત્યાં લીકેજ ઓઇલનું આવે છે કે કેમ તે પહેલા ચેક કરવાનું અને તેને યોગ્ય કરવું જરૂરી બને છે. ત્યારબાદ ક્લચની ડિસ્કને છે તે બદલવી અથવા તો તેને રિન્યુ કરી દેવી. નેક્સ્ટ કોઝ છે રિલીઝ મિકેનિઝમ નોટ ડિસએંગેજિંગ એટલે કે જે આપણે ક્લચ રિલીઝ મિકેનિઝમ આવે છે તે પૂરતા યોગ્ય રીતે ડિસએંગેજ થતું ના હોય. રેમિડીઝમાં જણાવે છે રિમૂવ ક્લીન એન્ડ ગ્રીસ ધ રિલીઝ મિકેનિઝમ સૌથી પહેલા આપણે રિલીઝ મિકેનિઝમને રિમૂવ કરી દેવાની એટલે કે ડિસમેન્ટલ કરવાની ત્યારબાદ તેને યોગ્ય સાફ કરી અને તેના ઉપર ગ્રીસિંગ કરી અને તેને ફરીથી આપણે ઇન્સ્ટોલેશન કરવાનું. નેક્સ્ટ કોઝ છે પ્રેશર બિલ્ટ અપ ઓન હાઇડ્રોલિક સિસ્ટમ એટલે કે હાઇડ્રોલિક સિસ્ટમની અંદર પ્રેશર પેદા થતું હોય. ઓવરઓલ ધ માસ્ટર એન્ડ સ્લેવ સિલિન્ડર એન્ડ ચેક ધ ઓઇલ રૂટિંગ ફોર ધ ઓબસ્ટ્રક્શન એટલે કે માસ્ટર સિલિન્ડર અને સ્લેવ સિલિન્ડર જે છે તો તેને સૌથી પહેલા આપણે ઓવરહોલિંગ કરવું પડતું હોય છે અને ત્યારબાદ ઓઇલનો જે રૂટ જે છે એટલે કે જે રસ્તામાં જે ફ્લો પાથ જે છે ઓઇલને આગળ વધવાનો અથવા તો જે ઓઇલ પાસ થાય છે તે જે રસ્તો છે તો તેની અંદર કોઈ પણ પ્રકારની ખામી આવી હોય તો તેને પરિણામે પણ આવું થઈ શકતું હોય છે તો તે જે રૂટિંગ લાઈન જે છે
તેને આપણે ચેક કરવી અને કોઈ પણ જાતનું તેની અંદર અવરોધ તો જણાતો નથી કે નહીં તેના માટે તેને ચેક કરવું જરૂરી બનતું હોય છે. નેક્સ્ટ આવે છે ક્લચ સેટિંગ રોંગ. ક્લચનું અયોગ્ય સેટિંગ કરવામાં આવ્યું હોય. ચેક એન્ડ એડજસ્ટ ક્લચ સેટિંગ એટલે કે સૌથી પહેલા ક્લચનું સેટિંગ ચેક કરવાનું અને ત્યારબાદ જો જરૂરી જણાતું હોય તો તે પ્રમાણે આપણે તેને એડજસ્ટ કરવું પડે છે. નેક્સ્ટ મેઇન એન્ડ સેકન્ડ સ્પ્રિંગ મેઇન એન્ડ સેકન્ડરી સ્પ્રિંગ વીક એટલે કે ક્લચ એસેમ્બલીની અંદર આપણે જે બે અલગ અલગ પ્રકારની સ્પ્રિંગનો ઉપયોગ કરીએ છીએ, એક તો કે ટોર્સન સ્પ્રિંગ અને બીજી આવે છે કુશન સ્પ્રિંગ. તો તેની સ્ટીફનેસ છે તે ઘટી ગઈ હોય તો આવા કિસ્સામાં પણ ક્લચ છે તે સ્લીપ થતો હોય. રેમેડીઝમાં આવે છે રિપ્લેસ ધ સ્પ્રિંગ એટલે કે સ્પ્રિંગને બદલી દેવી. નેક્સ્ટ આવે છે એક્સેસિવ સ્કીમિંગ ઓફ ધ પ્રેશર પ્લેટ ઓફ ફ્લાયવ્હીલ એટલે કે પ્રેશર પ્લેટ અથવા તો ફ્લાયવ્હીલ જે છે તે વધારે પડતું સ્કીમિંગ થતું હોય તો રિન્યુ પ્રેશર પ્લેટ ઓર ફ્લાયવ્હીલ એટલે કે આવા કિસ્સામાં આપણે ફ્લાયવ્હીલ અથવા તો પ્રેશર પ્લેટ કે જેનું સ્કીમિંગ થતું હોય તો તેને આપણે બદલવી જોઈએ. નેક્સ્ટ ક્લચ ડિસ્ક ગ્લેઝ. ક્લચની જે સપાટી જે છે તેના ઘસારો વધી ગયો હોય અને તેના ઉપર ગ્લેઝિંગ મારતી સપાટી ચળકાટવાળી સપાટી બની ગઈ હોય. ચેન્જ ધ ક્લચ ડિસ્કને બદલવી. વેહિકલ ઓવરલોડેડ. વેહિકલ જે છે તેની કેપેસિટી કરતા વધારે માત્રામાં તેની અંદર લોડ દાખલ કરવામાં આવ્યો હોય તો રાખવામાં આવ્યો હોય. એન્શ્યોર વેહિકલ લોડ એઝ પર ધ સ્પેસિફિકેશન એટલે કે જો વેહિકલ લોડની કન્ડિશન વધારે પડતું હોય તો આવા કિસ્સામાં તેની સ્પેસિફાઈ લિમિટ સુધી વેહિકલની અંદર લોડિંગ કરવામાં આવતું હોય છે. થર્ડ પ્રોબ્લેમ છે ક્લચ હાર્ડ એટલે કે ક્લચને જ્યારે આપણે ડિસએંગેજ કે એંગેજ કરતા ઓપરેટ કરી રહ્યા હોઈએ તો તે વખતે તે હાર્ડ પડે છે, યોગ્ય રીતે ઓપરેટ થતો નથી. તો તેના માટેના કારણો જોઈએ. એક્સેસિવ પેડલ ટ્રાવેલ એટલે કે પેડલ ટ્રાવેલ જે છે પેડલની જે મૂવમેન્ટ જે છે તેની જે લિમિટ કરતા વધારે થતી હોય. એડજસ્ટ લોઅર પેડલ સ્ટોપ ટુ ડિક્રીઝ ધ પેડલ ટ્રાવેલ એટલે કે સૌથી પહેલા આપણે પેડલ ટ્રાવેલ કેટલું છે તેને ચેક કરવાનું અને ત્યારબાદ જે લોઅર પોઝિશન જે છે પેડલને સ્ટોપ થવા માટેની તો તેને એડજસ્ટ કરવાની કે જેથી પેડલનું ટ્રાવેલિંગ જે છે તે શક્ય એટલું આપણે એડજસ્ટ કરી અને ઘટાડી શકીએ. પછી આવે છે રેપ ઓર બ્રોકન પ્રેશર પ્લેટ. પ્રેશર પ્લેટ જે છે તે તરડાઈ ગઈ હોય, વળી ગઈ હોય અથવા તો તૂટી ગઈ હોય. રેમેડીઝમાં આવે છે ચેન્જ ધ પ્રેશર પ્લેટ એટલે કે પ્રેશર પ્લેટને આપણે બદલી દેવી. નેક્સ્ટ ડાયાફ્રામ સ્પ્રિંગ ફિંગર બ્રોકન એટલે કે ડાયાફ્રામની ઉપર જે સ્પ્રિંગની જે ફિંગર હોય છે તો તે તૂટી ગયા હોય. રેમેડીઝમાં આવે છે ચેન્જ ધ ડાયાફ્રામ સ્પ્રિંગ એટલે કે ડાયાફ્રામ માટેની સ્પ્રિંગ જે છે તેને રિપ્લેસ કરી દેવાની. રિલીઝ બેરિંગ રિક્વાયર લ્યુબ્રિકેશન. રિલીઝ બેરિંગ જે છે તેના ઉપર લ્યુબ્રિકેશન આવી ગયું હોય તો લ્યુબ્રિકેટ ધ રિલીઝ બેરિંગ એટલે કે લ્યુબ્રિકેશનની જરૂરિયાત હોય તો આવા કિસ્સામાં પણ તે ક્લચ ઓપરેશન જે છે તે હાર્ડ થતું હોય તો લ્યુબ્રિકેટ ધ રિલીઝ બેરિંગ એટલે કે રિલીઝ બેરિંગને આપણે લ્યુબ્રિકેટ કરી દેવું. નેક્સ્ટ આવે છે રિલીઝ બેરિંગ સીજ એટલે કે રિલીઝ બેરિંગ જે છે તે ચોંટી ગયા હોય, બરાબર કામ ના કરતા હોય, બ્લોક થઈ ગયા હોય. ચેન્જ ધ રિલીઝ બેરિંગ રેક્ટિફિકેશન અથવા જે રેમેડીઝ જે છે તેની અંદર આપણને કહેવામાં આવે છે કે રિલીઝ બેરિંગને બદલી દેવા. નેક્સ્ટ આવે છે એર લોક ઇન હાઇડ્રોલિક સિસ્ટમ એટલે કે જે આપણે હાઇડ્રોલિક સિસ્ટમ જે છે કે જેનો ઉપયોગ આપણે ક્લચના ઓપરેશન માટે કરતા હોય તો તેની અંદર એર આવી ગઈ હોય. રેમેડીઝમાં જણાવે છે બ્લીડિંગ ધ હાઇડ્રોલિક સિસ્ટમ એટલે કે હાઇડ્રોલિક સિસ્ટમને બ્લીડિંગ કરી દેવું. નેક્સ્ટ ઓઇલ લેવલ લો એટલે કે ઓઇલ જે છે તેનું લેવલ ઘટી ગયું હોય અથવા તો ઓછું થઈ ગયું હોય. ટોપ અપ ઓઇલ એન્ડ ઇન્સ્પેક્ટ ફોર ધ લીકેજ એટલે સૌથી પહેલા આપણે જે ચેમ્બર જે છે રિઝર્વોયર અને માસ્ટર સિલિન્ડર તો તેની અંદર ઓઇલ છે તેના લેવલ સુધી ભરી દેવાનું અને ત્યારબાદ તેની અંદર કોઈ પણ પ્રકારનું લીકેજ થાય છે કે કેમ તેના માટે તેને ચેક કરવું જરૂરી બનતું હોય છે. નેક્સ્ટ આવે છે બેન્ડ ઇન ક્લચ પ્લેટ. ક્લચ પ્લેટ જે છે તે બેન્ડ થઈ ગઈ હોય તો રેમેડીઝ છે ચેન્જ ધ ક્લચ પ્લેટ એટલે કે ક્લચ પ્લેટને બદલાવી. નેક્સ્ટ મેઇન એન્ડ સેકન્ડરી સ્પ્રિંગ વીક એટલે કે જે ક્લચની અંદર આપણે જે બે અલગ અલગ સ્પ્રિંગ વાપરીએ છીએ કુશન સ્પ્રિંગ અને ટોર્સન સ્પ્રિંગ તો તેની સ્ટીફનેસ ઘટી ગઈ હોય એટલે કે તે વીક પડી ગઈ હોય. રેમેડીઝ રિપ્લેસ ધ સ્પ્રિંગ એટલે કે ક્લચ સ્પ્રિંગને બદલી દેવી. નેક્સ્ટ આવે છે ઓઇલ એન્ટ્રી ઇનટુ ક્લચ એટલે કે ક્લચની અંદર ઓઇલ જમા થતું હોય એટલે કે ક્લચ સપાટી ઉપર ઓઇલ આવતું હોય તો પણ આવું થતું હોય છે તો રેક્ટિફાઈ ઓઇલ લીક એન્ડ રિન્યુ ધ ક્લચ ડિસ્ક એટલે કે સૌથી પહેલા ઓઇલ લીકેજ ક્યાંથી થાય છે તેના માટે આપણે રેક્ટિફિકેશન કરવું જોઈએ તો ચેક કરવું જોઈએ. ત્યારબાદ લીકેજ જે છે તેને દૂર કરવાનું અને ક્લચની ડિસ્ક એસેમ્બલી જે છે તેને નવી ફિટ કરી દેવાની.
હવે આવે છે ક્લચ પેડલ પલ્સેશન, એટલે કે ક્લચ પેડલ જે છે તે પૂરતા પ્રમાણમાં ઓપરેટ ના થતું હોય, એટલે કે રિવર્સ પાછું આવતું હોય તેવી આપણે જ્યારે ઓપરેશન દરમિયાન માલુમ પડતું હોય. તો કોઝિસ ની અંદર જોઈએ એન્જિન એન્ડ ટ્રાન્સમિશન આર નોટ એલાઇન, એટલે કે એન્જિન અને ટ્રાન્સમિશન સિસ્ટમ જે છે તે એક એનું એલાઇનમેન્ટ જે છે તે યોગ્ય પ્રમાણમાં કરવામાં આવેલું ના હોય. રિમિડીઝમાં જણાવે છે કે એલાઇન પ્રોપરલી, એટલે કે તેને યોગ્ય રીતે એલાઇન કરવું અથવા તો તેને યોગ્ય રીતે એડજસ્ટ કરી દેવાનું. ફ્લાયવીલ નોટ ફિટ ઓન ક્રેન્કશાફ્ટ ફ્લેંજ ઓર ફ્લાયવીલ બેન્ડ. હવે બીજું કારણ છે કે ફ્લાયવીલ બેન્ડ થઈ ગયું હોય અથવા તો ફ્લાયવીલ જે છે તે ક્રેન્કશાફ્ટની ફ્લેંજ ઉપર યોગ્ય રીતે ફિટ કરવામાં ના આવ્યું હોય, તો આ રીતે પણ થતું હોય છે. નેક્સ્ટ એની રિમિડીઝ જે છે તેની અંદર કહેવામાં આવે છે સીટ પ્રોપરલી, એટલે કે ફ્લાયવીલને તેની પોઝિશન ઉપર યોગ્ય રીતે બેસાડવાનું. સ્ટ્રેટન ઓર રિપ્લેસ ધ ફ્લાયવીલ, અને જો ફ્લાયવીલ બેન્ડ થઈ ગયું હોય તો આવા કિસ્સામાં તેને સીધો કરવાનો પ્રયત્ન કરવો, અને જો બેન્ડ વધારે માલુમ પડતું હોય તો આવા કિસ્સામાં આપણે ફ્લાયવીલને રિપ્લેસ કરવું પડતું હોય છે. નેક્સ્ટ આવે છે ક્લચ હાઉસિંગ ડિસ્ટોર્ટેડ, એટલે કે ક્લચનું હાઉસિંગ જે છે તેમાં ડિસ્ટોર્શન થયું હોય અથવા તો તેની અંદર કોઈ પણ પ્રકારનું ડેમેજ થયું હોય અથવા તો એનું એલાઇનમેન્ટ ખોરવાઈ ગયું હોય, તો રેમિડીઝ ની અંદર કહેવામાં આવે છે અલાઇન ઓર રિપ્લેસ, એટલે કે તેનું એલાઇનમેન્ટ યોગ્ય રીતે કરવાનું અથવા તો તેને બદલી દેવું. નેક્સ્ટ રિલીઝ લીવર નોટ ઇવનલી એડજસ્ટેડ, એટલે કે રિલીઝ લીવર છે તે યોગ્ય રીતે એડજસ્ટ કરવામાં આવેલા ના હોય તો પણ પેડલ પલ્સેશન થતું હોય છે. રેમિડીઝમાં જણાવે છે એડજસ્ટ ઓર રિપ્લેસ ધ પ્રેશર પ્લેટ એસેમ્બલી, એટલે કે પ્રેશર પ્લેટ એસેમ્બલી જે છે તેને સૌથી પહેલા એડજસ્ટ કરવાની, અને જો વધારે પડતું તેની અંદર પ્રોબ્લેમ જણાતો હોય તો આવા કિસ્સામાં તેને આપણે રિપ્લેસ કરવી પડતી હોય છે. નેક્સ્ટ આવે છે વાર્પ પ્રેશર પ્લેટ ઓર ફ્રિક્શન ડિસ્ક. ફ્રિક્શન ડિસ્ક જે છે તે વાર્પ થઈ ગઈ હોય અથવા તો પ્રેશર પ્લેટ જે છે તે વાર્પેજ થયું હોય તેનું, અથવા તો વળી ગઈ હોય, તરડાઈ ગઈ હોય, બેન્ડ થઈ હોય, તો આવા કિસ્સામાં રેમિડીઝ ની અંદર જણાવવામાં આવે છે કે રિપ્લેસ ધેમ, એટલે કે તેને બદલી દેવી. નેક્સ્ટ પ્રેશર પ્લેટ એસેમ્બલી નોટ અલાઇન, એટલે કે પ્રેશર પ્લેટ એસેમ્બલીનું એલાઇનમેન્ટ જે છે તે બરાબર ના થયું હોય. રેમિડીઝ ની અંદર કહેવામાં આવે છે એલાઇન ઇટ, એટલે કે પ્રેશર પ્લેટ એસેમ્બલીને યોગ્ય રીતે એલાઇન કરવી. નેક્સ્ટ આવે છે બ્રોકન સ્પ્રિંગ, એટલે કે સ્પ્રિંગ તૂટી ગઈ હોય તો રિપ્લેસ સ્પ્રિંગ ઓર પ્રેશર પ્લેટ એસેમ્બલી, એટલે કે પ્રેશર પ્લેટ એસેમ્બલી અથવા તો સ્પ્રિંગને આપણે બદલવી જરૂરી છે. નેક્સ્ટ ડિફિકલ્ટી અથવા તો પ્રોબ્લેમ જે છે તે આ પ્રમાણે છે ક્લચ નોઇસ વાઇલ એંગેજ, એટલે કે ક્લચને જ્યારે આપણે એંગેજ પોઝિશનની અંદર લાવતા હોય તો તે વખતે તેમાંથી અવાજ આવતો હોય. કારણ જોઈએ ફ્રિક્શન ડિસ્ક હબ લૂઝ ઓન ક્લચ શાફ્ટ, એટલે કે જે ક્લચ શાફ્ટ જે છે તેના ઉપર ફ્રિક્શન ડિસ્કનો હબ લૂઝ રહેતો હોય તો રિપ્લેસ ધ બોન પાર્ટ, એટલે કે જે વર્નઆઉટ પાર્ટ થઈ ગયા હોય, જે પાર્ટ ખરાબ થયા હોય તો તેને આપણે બદલી દેવા. નેક્સ્ટ આવે છે ફ્રિક્શન ડિસ્ક ડેમ્પર સ્પ્રિંગ બ્રોકન. ફ્રિક્શન ડિસ્કનું જે ડેમ્પર સ્પ્રિંગ છે, ફ્રિક્શન સ્પ્રિંગ આપણે જે ટોર્સન સ્પ્રિંગ ની સાથે ડેમ્પર કુશન સ્પ્રિંગને આપણે ડેમ્પર તરીકે ઓળખીએ છીએ, તો તે તૂટી ગઈ હોય તો આવા કિસ્સામાં રિપ્લેસ ધ ડિસ્ક, એટલે કે ડિસ્કને બદલી દેવી. મિસએલાઇનમેન્ટ ઓફ એન્જિન એન્ડ ટ્રાન્સમિશન, ટ્રાન્સમિશન સિસ્ટમ અને એન્જિન જે અથવા તો ગિયર બોક્સ અને એન્જિન વચ્ચેનું અલાઇનમેન્ટ જે છે તે યોગ્ય રીતે ના થયેલું હોય તો આવા કિસ્સામાં રેમિડીઝ ની અંદર કહેવામાં આવે છે અલાઇન ઇટ, એટલે કે તેને યોગ્ય રીતે અલાઇનમેન્ટ આપવાનું. નેક્સ્ટ ટ્રબલ જે છે અથવા તો પ્રોબ્લેમ જે છે તે આ પ્રમાણે આવે છે ક્લચ નોઇસી વાઇલ ડિસએંગેજ. હવે પહેલા આપણે ક્લચ એંગેજ કરતા હતા ત્યારે નોઇસ થતો હતો, હવે ડિસએંગેજ કરીએ ત્યારે નોઇસ કરે છે. તો રિલીઝ બેરિંગ વર્ક બાઇન્ડિંગ ઓર આઉટ ઓફ લુબ્રિકેટેડ, એટલે કે જે રિલીઝ બેરિંગ તેના ઉપર રાખવામાં આવ્યું છે તે ઘસાઈ ગયું હોય અથવા તો તે ચોંટી ગયું હોય અથવા તો તેનું લુબ્રિકેશન કરવામાં ન આવ્યું હોય તો આવા કારણોસર પણ અવાજ આવતો હોય છે. રેમિડીઝ ની અંદર જણાવે છે રિપ્લેસ ઓર સર્વિસ, કાં તો તેને આપણે રિલીઝ બેરિંગને બદલી દેવાનું અને કાં તો પછી તેની યોગ્ય રીતે સર્વિસિંગ કરી, અથવા સર્વિસિંગમાં એવું કે તેને સાફ કરી અને તેને યોગ્ય લુબ્રિકેશન પ્રોવાઈડ કરી દેવાનું અને તે તેનું કામ કરી શકે. રિલીઝ લીવર નોટ પ્રોપરલી એડજસ્ટેડ, રિલીઝ લીવર જે છે તે પ્રોપરલી એડજસ્ટમેન્ટ કરવામાં આવેલા ના હોય તો એડજસ્ટ ઓર રિપ્લેસ ધ પ્રેશર પ્લેટ એસેમ્બલી, કાં તો આપણે રિલીઝ લીવરને એડજસ્ટ કરી દેવાના અને જો આપણને ટ્રબલ વધારે લાગતી હોય તો આવા કિસ્સામાં પ્રેશર પ્લેટ એસેમ્બલી જે છે તેને બદલી દેવાની. નેક્સ્ટ આવે છે પાયલોટ બેરિંગ ઇન ક્રેન્કશાફ્ટ વર્ન ઓર આઉટ ઓફ લુબ્રિકેટિંગ. હવે જે બેરિંગ ક્રેન્કશાફ્ટ ની અંદર પાયલોટ બેરિંગ નો ઉપયોગ કરીએ છીએ તો તે ઘસાઈ ગયું હોય અથવા તો તેની લાઈફ ટાઈમ જે છે તે ઘટી ગયું હોય અથવા તો તેનું લુબ્રિકેશન જે છે તે યોગ્ય પ્રમાણમાં ના થતું હોય તો એ પણ અવાજ આવે છે.
તો લુબ્રિકેટ ઓર રિપ્લેસ એટલે કે જો લુબ્રિકેશન ના થતું હોય તો આવા કિસ્સામાં તેને લુબ્રિકેટ કરવું, અને જરૂર કરતા વધારે તેની અંદર કઈ ખામી હોય તો આવા કિસ્સામાં તેને આપણે બદલવું હિતાવહ છે. નેક્સ્ટ આવે છે ડાયાફ્રામ સ્પ્રિંગ વોર્ન ઓર વીક. ડાયાફ્રામની જે સ્પ્રિંગ છે તે ઘસાઈ ગઈ હોય અથવા તો તે નબળી પડી ગઈ હોય તો રિપ્લેસ ધ સ્પ્રિંગ ઓર પ્રેશર પ્લેટ એસેમ્બલી ઇફ નેસેસરી, એટલે કે જે સ્પ્રિંગ એસેમ્બલી જે છે તેને રિપ્લેસ કરી દેવાની અથવા તો પ્રેશર પ્લેટ એસેમ્બલી ટોટલી જે છે તેને આપણે બદલવી જો જરૂર જણાતું હોય તો આવા કિસ્સામાં આવી રીતે સ્ટેપ જે છે તે લેવું પડતું હોય છે. નેક્સ્ટ આગળ ડિફેક્ટ છે ક્લચ બૂસ્ટર પુશ રોડ રિટર્ન સ્ટ્રોક નોટ ગ્રેજ્યુઅલ આફ્ટર બોટમિંગ, એટલે કે ક્લચની અંદર જે ક્લચ બૂસ્ટર જે છે તેના પુશ રોડને જ્યારે આપણે લોઅર પોઝિશન ઉપર લઈ જઈએ છીએ તો ત્યાંથી તે પાછો પોતાની મૂળ પોઝિશનમાં વ્યવસ્થિત રીતે આવતો હોતો નથી. કારણ જોઈએ ક્લચ લીવર શાફ્ટ સીજ ઓર બેન્ડ, એટલે કે ક્લચ લીવર જે શાફ્ટ જે છે ત્યાં તો જામ થઈ ગઈ હોય અથવા તો તે વળી ગઈ હોય તો આવા કિસ્સામાં તેને આપણે રિપ્લેસ કરવી પડતી હોય છે, એટલે કે બદલી નાખવી. નેક્સ્ટ આવે છે સીઝર ઓફ ધ રિલીઝ બેરિંગ સ્લીવ, એટલે કે બેરિંગ રિલીઝ બેરિંગની સ્લીવ જે છે તે પણ ચોકઅપ થઈ ગયું હોય અથવા તો ચોટી ગયું હોય તો તેના માટે આપણે જે સર્વિસ રેમેડીઝની અંદર કહેવામાં આવ્યું છે રિપ્લેસ ઓર સર્વિસ, એટલે કે કાં તો એને બદલી દેવાની અથવા તો તેની જે સર્વિસિંગ થતી હોય તો તેનું સર્વિસિંગ કરી દેવાનું. નેક્સ્ટ બ્રીધર હોલ ઇન સ્લેવ સિલિન્ડર બ્લોક, એટલે સ્લેવ સિલિન્ડરની અંદર જે બ્રીધર હોલ જે છે તે બ્લોક ચોકઅપ થઈ ગયો તે તેની અંદર જમાવ થઈ ગયો હોય તો આવા કિસ્સામાં આપણે ક્લીન ધ રિઝર્વોયર, એટલે કે સર્વિસ ધ સ્લેવ સિલિન્ડરની આપણે સર્વિસિંગ કરવાનું. નેક્સ્ટ આવે છે બ્રીધર હોલ ઇન રિઝર્વોયર બ્લોક અને બ્રીધર હોલ ઇન સર્વિસ સિલિન્ડર સ્લેવ સિલિન્ડર બ્લોક, એટલે કે સ્લેવ સિલિન્ડર અને રિઝર્વોયર એમ બંનેની અંદર બ્રીધર હોલ જે છે તે ચોકઅપ થઈ ગયો હોય બ્લોક થઈ ગયો હોય તો આવા કિસ્સામાં તેને સાફ કરી દેવાના અને તેની યોગ્ય સર્વિસ કરી દેવાની. નેક્સ્ટ આવે છે લો ફ્લુઇડ લેવલ ઇન રિઝર્વોયરની અંદર ફ્લુઇડનું લેવલ જે છે તે તેની લિમિટ કરતા ઘટી ગયું હોય તો રેમેડીઝની અંદર કહેવામાં આવે છે ટોપ અપ ફ્લુઇડ ઇન રિઝર્વોયર, એટલે રિઝર્વોયરની અંદર ફ્લુઇડ જે છે તેને દાખલ કરી દેવું, ઉમેરી દેવાનું. નેક્સ્ટ લો એર પ્રેશર લેસ ધેન 6 બાર, એરનું પ્રેશર જે છે તે ઓછું હોય એટલે કે 6 બાર કરતા પણ તેની જે પ્રેશર ઇન્ટેન્સિટી છે તે ઓછી હોય તો બિલ્ટ અપ એર પ્રેશર એન્ડ ઇન્વેસ્ટિગેટ ફોર લીક, એટલે કે એર પ્રેશર છે તે વધે તેનો પ્રોબ્લેમ વધારવાનું અને ત્યારબાદ જો કોઈ પ્રકારનું લીકેજ થતું હોય એર લીકેજ તો તેને આપણે ચેક કરવાનું, ઇન્વેસ્ટિગેટ કરવાનું અને તેનું રેક્ટિફિકેશન કરવાનું અથવા તો તેને રિપેરિંગ કરી દેવાનું. નેક્સ્ટ આવે છે ઇમ્પ્રોપર સેટિંગ ડાયમેન્શન. હવે સેટિંગ ડાયમેન્શન જે છે તે યોગ્ય રીતે ના હોય તો એડજસ્ટ ઇટ પ્રોપરલી, એટલે કે જે સેટિંગના ડાયમેન્શન છે તેને યોગ્ય રીતે એડજસ્ટ કરવા. નેક્સ્ટ આવે છે ડિફેક્ટિવ ક્લચ માસ્ટર સિલિન્ડર. ક્લચનો માસ્ટર સિલિન્ડર જે છે તે ખામીવાળો હોય તો રિપ્લેસ ઓર ઓવરહોલ, એટલે કે કાં તો તેને બદલી દેવાનું કાં તો તેને આપણે ખોલી અને તેની અંદર સર્વિસિંગ જે કરવાની હોય તો તે આપણે કરવી પડતી હોય છે. નેક્સ્ટ આવે છે ક્લચ માસ્ટર સિલિન્ડર પ્લે. ક્લચના માસ્ટર સિલિન્ડરની અંદર પ્લે હોય, એડજસ્ટ ઇટ પ્રોપરલી, એટલે કે જે માસ્ટર સિલિન્ડરની અંદર પ્લે છે તેને યોગ્ય રીતે એડજસ્ટ કરી દેવાનો. નેક્સ્ટ વીક રિટર્ન સ્પ્રિંગ. રિટર્ન સ્પ્રિંગ જે છે તે નબળી પડી ગઈ હોય તો રિપ્લેસ ધ રિટર્ન સ્પ્રિંગ, એટલે કે રિટર્ન સ્પ્રિંગને બદલી દેવાની. નેક્સ્ટ આવે છે હાઇડ્રોલિક લીકેજ ઓર બ્લોકેજ. હાઇડ્રોલિક જે આપણે ઓઇલનો ઉપયોગ કરીએ છીએ તો તે કાં તો લીકેજ થતું હોય અથવા તો તેની જે પાથ હોય અથવા તો તેનો જે જગ્યા હોય છે લાઈન હોય છે તો તે બ્લોકેજ થઈ ગઈ હોય તો આવા કિસ્સામાં તેનું રેક્ટિફિકેશન જે છે તેની અંદર કહેવામાં આવે છે ચેક એન્ડ રેક્ટિફાય, એટલે કે તેને પહેલા ચેક કરવાનું લીકેજ માટે અને બ્લોકેજ થઈ ગયું હોય તો તે આપણને ખ્યાલ આવે છે અને જરૂર જણાય તો તેની જે સર્વિસિંગ આવતી હોય તો તે સર્વિસિંગ પ્રોસેસ જે છે તેને હાથ ધરવી પડતી હોય છે. તો આ રીતે ક્લચ એસેમ્બલીની અંદર અલગ અલગ પ્રકારના ખામી જે છે તે જોવા મળતી હોય છે